ચાલો બાળકો, આજે આપણે ચિત્રકામમાં રાષ્ટ્રધ્વજમાં રંગ પૂરીએ. આ કયો કલર છે? કેસરી. તો સૌથી પહેલાં આપણે ધીમે ધીમે બોર્ડર બનાવીશું. રાષ્ટ્રધ્વજમાં સૌથી પહેલાં કેસરી ઉપરના પટ્ટામાં કેસરી રંગ આવે છે. બોર્ડર બનાવ્યા પછી આપણે એની અંદર ધીમે ધીમે રંગ પૂરીશું. વચ્ચેના પટ્ટામાં સફેદ રંગ આવે છે અને એની નીચેના પટ્ટામાં લીલો રંગ આવશે. આ કયો કલર છે? લીલો. તો સૌથી પહેલાં આપણે બોર્ડર બનાવીશું. હવે આપણે અંદર રંગ પૂરીશું. હવે આ કયો કલર છે? કથ્થઈ. તો હવે આપણે આની અંદર કથ્થઈ રંગ પૂરીશું. જોયું ને બાળકો, કેવો સરસ રંગ પૂરાઈ ગયો ને? તો વાલીશ્રીએ આ વિડીયો જોઈ બાળકને પાસે બેસાડી આ ચિત્રમાં રંગ પૂરાવો.